हरिओम श्री राम अंबज्ञ नाथ संवित नाथ संवित नाथ संवित। हूँ तुषार सिंह बाजीराव राजेशीर के वडोदरा उपासना केन्द्र मांजलपुर उपासना केन्द्र थी। हूँ बापू परिवार में आया पछी मारा जीवन आखू बदलाई गयो, मारा आत्मविश्वास वधी गयो अने मारा जीवन में खूबज परिवर्तन आयो। मारा एटिट्यूड में अने मारी जिंदगी आखी बदलाई गई। अने बापुए एटलू बधु ज्ञान आप्यु कि हूँ अत्यार सुधी बापू परिवार में आवता पहला खूब आज्ञानता में जीवत हो अने अंधविश्वास में जीवत हो। मारू जीवन ज बदलाई गयु बापू परिवार में आया पछी मारी आखी लाइफ बदलाई गई है अने खूबज एमनो आधार है अने आत्मविश्वास वधी गयो छे। आने जे अशक्य लागतु तू ए काम मारा थी थवा लाग्यो अने मारे जीवन आखू बदलाई गयु छे। एमांथी घना बधा अनुभव थया छे पण एक मोटो अनुभव मारो जे कोरोना काळनो छे ए तमने कहेवा मांगू छू। 2020 डिसेम्बरमां कोरोना आयो त्यारे आखा दुनिया में भयनु वातावरण फैलायेलू हतु अने एवुं भयनु वातावरण हतु कि आखी दुनिया में वातावरण बहुज डेन्जर लागतु हतु। लॉकडाउन थई गया लोको डरता था अने आवी परिस्थिति में हूँ इन्स्योरन्सनु काम करतो हतो एटले लोकोना घेरे घेरे जवानु हतु तो ए पण पछी ओछू थई गयु। अने मेडिक्लेमनु पण हूँ काम करूँ छू अने मेडिक्लेमनु काम करवाथी मने इन्स्योरन्सना काम ऑनलाइन मळता था पण बधु बहारथी जानकारी पण मळती थी कि कोई एक्सपायर थई गयु छे, कोईने कोरोना थई गयु छे, कोईने घरमां छोकराने थयुं, छोकरीने थयुं, फेम पूरा फेमिली कोरोनावाळा थई गया। तो कोरोनामां बधा बहु बधा केस एवा आववा लाग्या अने एवा टाइममां मारा मित्रना घरमां पण एना वाइफने एना छोकराने छोकरीने बधाने कोरोना हतो अने ए घरमां ज क्वॉरंटाइन थयेला हता। तो एवुं बधुं समाचारो सांभळी सांभळीने मगजमां नेगेटिविटी बहु आवी गई हती अने भयनुं वातावरण बहु आवी गयुं हतुं। अने एवा परिस्थितिमां मने पण 2021 मार्चमां गाम जवानुं हतुं। अमारा त्यां महाराष्ट्रमां होळीना तहेवारमां गाममां जवानुं होय छे एटले हूँ विचारेलुं कि आ वर्षे हूँ मार्चमां जाऊं एटले फेब्रुआरी महिनामां हूँ रिजर्वेशन करवा गयो हतो। तो रिजर्वेशन करवा गयो हतो तो मारुं रिजर्वेशन ना थयुं पण मारी बाइक तहींथी पेला गाड़ीवाळा उठाईने लई गया। मैं कीधुं आवुं केम थाय छे, मैं कीधुं चलो जवा दो आपणे कंई गाम जवानुं नथी एटले प्रोग्राम मैं कैंसल करी दीधो। अने पछी मार्चमां मने एकदम सर्दी खांसी, घरमां वाइफने पण अने मारा छोकराने पण सर्दी खांसी थती हती। तो एवा टाइममां मारा विचार आव्यो कि चलो आपणे डॉक्टरने बताई जोईए। तो नजीक एक डॉक्टरने बतायुं तो डॉक्टर के डॉक्टर चेक भी नहीं कर्यो, दोरी बांधेली हती, दूरथी ज कही दीधुं कि तमे कोरोना टेस्ट कराई लो अने बधा घरमां पण बधानो कोरोना टेस्ट कराई लो। तो हूँ तहींथी आव्यो घेरे अने घेरे आईने मने पछी एकदम हूँ गभराई गयो अने त्यारे केवुं कि बहारथी आईए ने एटले नहावानुं कपड़ा बदली नाखवाना एवुं वातावरण हतुं એટલે હું નાહવા બેસ્યો, કપડાં બદલીને નાહીને બહાર નીકળ્યો ત્યારે મને એકદમ ઠંડી ભરીને તાવ ચડી ગયો, ઠંડી ભરીને તાવ ચડી ગયો અને વોમિટ બી થવા લાગી એસિડિટીના લીધે। તો અચાનક પછી બહુ જ વધારે વધી ગયું, ગભરામણ બી થઈ ગઈ અને એવા ટાઈમમાં મારા એક ક્લાયન્ટ હતા, 40 વર્ષની ઉંમર હતી એમની, એમનું એટેકથી એકદમ અચાનક સડનલી ડેથ થયેલું। એમને પણ એસિડિટી થઈને આવી રીતે એટેક આવી ગયો હતો અને એક્સપાયર થઈ ગયા હતા, તો એ બી મેં સાંભળેલું હતું। તો એ બધું નેગેટિવિટીના લીધે મારે રાતે 10 વાગે તબિયત વધારે જ બગડી ગઈ અને મારા પત્નીએ જોયું કે એમનું બહુ ગભરાઈ ગયેલા છે એટલે એમને દવાખાના લઈ જઈશું। એટલે એમને મને મારા પત્નીએ આગ્રહ કર્યો કે ચાલો દવાખાને આપણે એડમિટ થઈએ અને
પછી હવે રાતે 10 વાગે લોકડાઉન હતું, 9 વાગે લોકડાઉન થઈ જતું હતું. તો હવે લોકડાઉનમાં જવાનું કેવી રીતે હોસ્પિટલમાં? એમ્બ્યુલન્સ બોલાવવી પડે, અને સોસાયટીમાં એમ્બ્યુલન્સ આવે એટલે સોસાયટીમાં બધા લોકો વધારે થઈ જાય. તો એવા પરિસ્થિતિમાં અચાનક યાદ આવ્યું કે અઠવાડિયા પહેલાં જ અમારી સોસાયટીના ગેટ પાસે એક ઓળખીતો રિક્ષાવાળો કંઈ મળ્યો હતો. તો મેં એની પાસેથી વાત કરીને એનો નંબર લીધો એમ જ કે કંઈક કામ લાગશે એવું. મને ખબર નથી કે આવી રીતે એની જરૂર પડશે, પણ આપણા બાપુને ખબર હતી કે આગળ અઠવાડિયા પછી આને જરૂર પડશે. અને રાતે 10 વાગે મેં એને ફોન કર્યો તો એ રિક્ષાવાળો તરત આવી ગયો, ફ્રેન્ડ હતો, અને રાતે 10 વાગે મને હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા તો 11 વાગે ડૉક્ટર સ્પેશિયલ મને ચેક કરવા માટે આવ્યો. જોયું કે આ એસિડિટીના લીધે અને એવું થયું છે, કોઈ પણ બીજો પ્રોબ્લેમ નથી, તો 4-5 દિવસમાં સારું થઈ જશે કરીને મને એડમિટ કર્યો. એડમિટ કર્યો 4-5 દિવસમાં મને સારું થઈ ગયું એટલે મને રજા આપવાના હતા. તો રજા આપવાના દિવસે ડૉક્ટર કે તમારો તાવ આવે છે જાય છે એટલે તમારે એક કોરોના ટેસ્ટ કરી લઈએ. પછી ફરી કોરોનાનું આવ્યું પાછું, એટલે પાછું મને એવું થયું કે હવે પાછું હું ડરી ગયો કે હવે શું એમ. એટલે પછી વાઈફને ફોન કરીને જણાવ્યું કે આવું આવું કીધું છે ડૉક્ટરે. અને પછી હોસ્પિટલમાં પણ મને જનરલ વોર્ડમાંથી પેલો સ્પેશિયલ રૂમમાં અલગ મૂકવામાં આવ્યો. અને કોરોનાનો ટેસ્ટ કર્યા પછી બીજા દિવસે સાંજે રિપોર્ટ આવવાનો હતો. તો 2 દિવસ મને એ રૂમમાં મૂકી રાખ્યો મને. તો એ રૂમમાં મેં મારા વિચારો એવા બધા આવવા લાગ્યા. ઘેરે ફોન કર્યો, પછી બાપુનું નામ લેવા લાગ્યો, રામા રામાનો જપ ચાલુ રાખ્યો કે બાપુનું, બૌદ્ધ બાપુનું નામ લીધું કે બાપુ હવે સંભાળી લેજે મને, તારા વગર બીજું કોઈ નથી એમ. તો એવા પરિસ્થિતિમાં સાંજે રિપોર્ટ આવ્યો તો પોઝિટિવ રિપોર્ટ આવ્યો. એટલે પોઝિટિવ રિપોર્ટ આવ્યો તો ડર એ હતો કે હવે સેવિંગ એકાઉન્ટમાં મારે જે સેવિંગ એકાઉન્ટમાં 25-30 હજાર હતા એ 5 દિવસમાં પેલા હોસ્પિટલમાં ખર્ચો થઈ ગયો. હવે સેવિંગ એકાઉન્ટમાં બહુ પૈસા નહોતા અને હવે કોરોના થયો છે, પોઝિટિવ છે, તો હવે કઈ જવું. ઇન્સ્યોરન્સ બી હતો મારો ફક્ત 2 લાખમાં. હવે 2 લાખના ઇન્સ્યોરન્સમાં હવે હું જો એડમિટ થઈ જાઉં, હવે ઘેરે પણ મારા વાઈફને અને એમને ખાંસી શરદી હતી જ, તો મને ડાઉટ હતો કે મને થયો છે એટલે હવે એમને બી થશે એમ, એવો ડર હતો. અને બધાને એવું થતું હતું ત્યારે. તો એટલે મેં ડિસિઝન લીધું કે હું સરકારી હોસ્પિટલમાં જઈશ. એવું ડૉક્ટરને પણ કહી દીધું કે મને સરકારી હોસ્પિટલમાં તમે શિફ્ટ કરી દો. એટલે એ લોકોએ પ્રોસેસ તૈયાર કરી દીધી સરકારી હોસ્પિટલમાં જવા માટે. પણ વાઈફને ફોન કર્યો એટલે વાઈફે મને કીધું કે નહીં, સરકારી હોસ્પિટલમાં જવાની તમને જરૂર નથી, બાપુ છે આપણા, બાપુ બધું સારું કરશે, અમને કશું નહીં થાય, તમે અમારી ચિંતા ના કરશો, બાપુ બેઠા છે, બાપુ આપણી જોડે ક્યારે પણ એવું સંકટ નહીં આવવા દે, તમે પ્રાઇવેટમાં જ જાઓ. મને જબરજસ્તી કરી મેં નામ માન્યું. મેં કીધું 2 લાખની જ પોલિસી છે, હું પ્રાઇવેટમાં જઈશ તો બધું ખર્ચો થઈ જશે, પછી તમને કશું થાય તો પછી કંઈ જવું. એટલે પછી મારા વાઈફ પોતે પછી રિક્ષા કરીને આવ્યા હોસ્પિટલમાં અને મને ડૉક્ટરને મળ્યા અને ડૉક્ટરને કહ્યું કે એમને પ્રાઇવેટ હોસ્પિટલમાં મૂક્યો. એટલે એમ્બ્યુલન્સની પાછળ પાછળ મારા વાઈફ આવ્યા થઈ અને મને પ્રાઇવેટ હોસ્પિટલમાં સ્પંદનમાં એડમિટ કર્યા. સ્પંદનમાં હું એડમિટ થયો તો ત્યાં વાઈફ દૂર ઊભા હતા અને પછી હું જ સ્પંદનમાં થઈ ગયો. અને પછી ત્યાં શું હતું કે પોલિસી બતાવી એમને અને કેશલેસ થશે એવું કીધું, પણ પેલું ડિપોઝિટ ભરાવે છે એટલે પહેલાં ડિપોઝિટ ભર્યા વગર એડમિટ નથી કરતા, એટલે 20,000-40,000 એવી ડિપોઝિટ લે છે. તો ડિપોઝિટ પેટે મારી પાસે રૂપિયા માંગ્યા એમને. તો મારા પછી ક્રેડિટ કાર્ડ મેં કાઢ્યું અને એમને આપ્યું. તો ક્રેડિટ કાર્ડમાં એમનું મશીન ચાલતું નહોતું એટલે ડિપોઝિટ મારાથી એટલે લીધી નહીં એ લોકોએ. અને મને કે ડિપોઝિટ વગર તમે એડમિટ નહીં થઈ શકો એવી એમની જોડે મારી વાતચીત ચાલતી હતી. એ દરમિયાનમાં એમણે કીધું કંઈ નહીં, હમણાં પેલું જમવાનું આવ્યું છે અને જમવાનું 7:30 વાગે ત્યાં આવ્યું હતું અને એ જમવાનું આવીને જતું રહે ને પછી જમવાનું ના મળે. એ 5 દિવસ હું આગળ દવાખાનામાં
એડમિટ હતો ને એટલે મને ખબર હતી કે હોસ્પિટલમાં જમવાનું આવે ને એ આવીને જતું રહે, ટાઈમ થઈ જાય એટલે પછી માણસને પેશન્ટને જમવાનું ના મળે. એટલે મેં કીધું ભાઈ જમવાનું જતું રહેશે એટલે મારે જવા દે, પછી હું તમને ડિપોઝિટ આપી દઈશ. અને મશીન ચાલતા નહોતા એમના એટલે ડિપોઝિટ વગર હું હોસ્પિટલમાં એડમિટ થઈ ગયો. અને હોસ્પિટલમાં એડમિટ થયા પછી ત્યાં ટીવી અને બધું રૂમ હતું સ્પેશિયલ અને બધા જ હતા. અને ત્યાં મારા એક મિત્ર પણ બાપુએ ત્યાં હોસ્પિટલમાં મારી જોડે હતો. એટલે આમ ત્યાં ગયા પછી મારું આખો ભય દૂર થઈ ગયો, કેમ કે મારી પત્નીએ ઘેરે બાપુનો બહુ નામસ્મરણ કર્યું અને બાપુને બહુ વિનંતી કરી કે બાપુ હવે. અને એ રડતી હતી ઘેરે, મારા સન અને મારી વાઈફ. અને પછી મેં એમને વિચાર કરીને અને પછી એમને ફોન વિડીયો કોલિંગ કરીને એને હોસ્પિટલનું બધું બતાવ્યું કે હું જો ટીવી જોઉં છું અહીંયા તો કશું જ નથી, બહુ સારું વાતાવરણ છે અને મને કશું છે નહીં, પણ હવે આ લોકોએ પોઝિટિવ કીધું છે એટલે આવ્યો છું, હવે આ લોકો જે કરશે એ કરું, એમ કરીને હું ત્યાં એડમિટ હતો. અઠવાડિયું એ લોકોએ રેમડેવિસિવિરના ઇન્જેક્શનનો કોર્સ કર્યો અને કમ્પ્લીટ ઓકે કરીને અઠવાડિયા પછી રજા આપી. રજા આપી ત્યારે બધા જેટલા બી પેશન્ટ હતા એ લોકોનું 1.25 લાખની ઉપર કોઈનું 1.25 લાખની ઉપર બધાનું બિલ હતું, 1.25 લાખની નીચે કોઈનું બિલ નહોતું. પણ મારું બિલ માત્ર 53,000 રૂપિયા થયું. એટલે આશ્ચર્ય લાગ્યું મને કે મારી પાસેથી ડિપોઝિટ પણ નહીં લીધી અને મારું બિલ આટલું 53,000 જ કેમ. અને એમાં પછી મને બધું ઓલ પેકેજ જમવા ખાવાનું સાથે 53,000 રૂપિયા અઠવાડિયાનું થયું. અને મને ખાલી 3,000 રૂપિયા જ આપવાના થયા ડિસ્ચાર્જ વખતે મને. અને પછી હું રિક્ષામાં ઘેરે આરામથી આવી ગયો. મારા કોઈ રિલેટિવને નહીં કીધું, અડોશ પડોશને ખાલી સોસાયટીમાં જાણ કરતા હતા. અમારે હતું કે ભાઈ કોઈ પોઝિટિવ આવે એટલે સોસાયટીમાં જાણ કરવાની, એટલે સોસાયટીમાં જાણ કરેલી કે મને કોરોના થયો છે એવું. પણ ઘેરે મારા વાઈફ અને મારા સનને સાદી ક્રોસિંગ ખાઈને એ લોકો એટોમેટિક એમને કશું જ નહીં થયું અને હું પણ હોસ્પિટલમાં સુરક્ષિત સારો થઈને ઘેરે આવ્યો. આ બધી બાપુની કૃપા છે. આટલું ફરક કે એ બાપુએ બતાવી દીધું ચમત્કાર. અને બાપુને હું શ્રીરામ અંબદને નાથ સ્વામી